અંકલેશ્વરમાં વધતા કોરોના કેસના પગલે ભરૂચ જિલ્લા પ્રભારી સચિવ અને ગુજરાત ઉર્જા વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટર સામિના હુસેને ગઢખોલની એકતા નગર સોસાયટી કન્ટેનમેન્ટ સોસાયટીઓની મુલાકાત લઈ જરૂરી સૂચનો આપી હતી। ભરૂચ જિલ્લામાં કોરોનાના રોજે રોજ વધતા કેસોના કારણે વહીવટી તંત્ર દ્વારા વિવિધ પગલાઓ લેવામાં આવી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં પણ કોરોનાના કેસનો આંકડો વધી રહ્યો છે, જેના પગલે ભરૂચ જિલ્લા પ્રભારી સચિવ અને ગુજરાત ઉર્જા વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટર સામિન હુસેને અંકલેશ્વરના ગઢખોલની એકતાનગર સહિતની કન્ટેનમેન્ટ સોસાયટીઓની મુલાકાત લીધી હતી। આ મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લા કલેક્ટર એમડી મોડિયા, અંકલેશ્વર પ્રાંત અધિકારી રમેશ ભગોરા, જિલ્લા આરોગ્ય અધિકારી ત્રિપાઠી, નગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓ અને ગઢખોલના ડેપ્યુટી સરપંચ રોહન પટેલ ઉપસ્થિત રહ્યા હતા। ભરૂચ જિલ્લા પ્રભારી સચિવ સામિન હુસેને અંકલેશ્વરમાં વધી રહેલા કોરોના વાયરસના કેસો અંગે ચર્ચા વકરી જરૂરી સૂચનો કર્યા હતા। આજરોજ ગઢખોલ મુકામે અગ્ર સચિવ અમીના હુસેન, પ્રાંત અધિકારી ભગોડા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી અને સમગ્ર હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમ આજે ગઢખોલ મુકામે અહીંયા સ્થળ ચકાસણી માટે આવ્યા હતા। આપ જોઈ રહ્યા છો કે ગઢખોલ ગ્રામ પંચાયત તંત્ર દ્વારા ખૂબ સુંદર અહીં કામગીરી કરી રહી છે। તરત સેનિટાઈઝ થાય છે, દવા છંટકાવ કરવામાં આવ્યો છે, કન્ટેનમેન્ટ ઝોન ડિક્લેર કરવામાં આવ્યો છે। ઇવન જરૂરિયાતમંદ ફેમિલીને સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અમે 16 કિલોની ફૂડ કીટ પણ વિતરણ કરીએ છીએ। સીએચસી સેન્ટર જે ગઢખોલ છે, આરોગ્ય કેન્દ્ર, ત્યાં પણ જરૂરી જે પણ જરૂરિયાત છે એ કરીએ જ છીએ। પણ સમગ્ર ગ્રામજનોને એક જ અપીલ છે, બે હાથ જોડીને પ્રધાન સેવકની આપ સર્વને એક અપીલ છે કે આપ જરૂરિયાત સિવાય પ્લીઝ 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 બહાર નહીં નીકળીએ, અવશ્ય માસ્ક પહેરીએ, સેનેટાઈઝનો ઉપયોગ કરીએ અને ન જરૂરી કામ સિવાય સહેજ પણ બહાર નહીં નીકળીએ, એ જ અભ્યર્થના વંદે માતરમ ભારત માતા કી જય। इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।